હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આમળામાંથી આમલા કેન્ડી। ધરતી પરનું અમૃત કહી શકાય એવા આમળાનો ઉપયોગ આપણે ભરપૂર કરવો જોઈએ। તો એમાંથી આજે આપણે કેન્ડી બનાવીશું, જેના માટે આ આમળા લીધા છે। આવી રીતે એકદમ તાજા આમળા લેવાના છે। અત્યારે મેં 500 ગ્રામ આમળા લીધા છે। એની સામે આ ખડી સાકર લીધી છે, એ પણ 500 ગ્રામ ખડી સાકર લીધી છે। આમળાને આપણે પહેલાં છીણી લઈશું અને સાકરને આપણે ઠઠુમી લઈશું। આ રીતે ખાયણી પરાઈમાં આપણે તેને આવી રીતે અધકચરો ભૂકો કરી લઈશું। ખડી સાકર પણ હેલ્થ માટે ખૂબ સારી હોય છે, એ પણ એકદમ ઠંડક આપનારી હોય છે। બને ત્યાં સુધી આપણે વધારે પડતો ખડી સાકરનો ઉપયોગ કરવો જોઈએ ખાંડને બદલે। તો આ રીતે આ ભૂકો થઈને તૈયાર છે સાકરનો। હવે આપણે આમળાને છીણી લઈશું। તો આ રીતે મોટી ગ્રેટરથી આપણે તેને છીણી લઈશું। તો આમળા પણ આપણા છીણીને તૈયાર છે। તો હવે આપણે એક કડાઈમાં તેને લઈ લઈશું અને સાકરને પણ સાથે લઈ લઈશું અને બંનેને સરસ રીતે મિક્સ કરી લઈશું। બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેને અડધોથી પોણો કલાક માટે તેને ઢાંકીને સાઈડ પર રહેવા દઈશું। પોણો કલાક પછી આપણે ચેક કરી લઈશું। તો તમે જોઈ શકો છો તેમાંથી સાકર ઓગળીને પાણી છૂટું પડી ગયું છે। હવે આપણે તેને ગેસ પર લઈ લઈશું અને આપણે તેને કૂક કરીશું। તો આ રીતે તેને સતત હલાવતા રહેવાનું છે અને મીડિયમ ફ્લેમ પર આપણે તેને કૂક કરીશું। બંનેને સાથે કૂક કરવાથી આમળા પણ ચડી જશે અને જે આપણે સાકર છે એની પણ જોડે જોડે ચાસણી તૈયાર થઈ જશે। આપણને સૌને ખબર છે કે આમળાનું સેવન તો શિયાળામાં કેટલું સારું છે, પણ આપણે કયા ફોર્મમાં કેવી રીતે ક્યારે લેવા એ આપણને ખબર નથી હોતી। તો આ રીતે આમળાની કેન્ડી બનાવીને આપણે બાળકોને, આપણે મોટાએ જમ્યા પછી પણ મુખવાસ તરીકે આપણે આ આમળા કેન્ડી લઈ શકીએ છીએ। આમળામાંથી સ્કિન, વાળની કોઈ પણ સમસ્યા હોય તો તેમાં ચમત્કારિક ફાયદો થાય છે। એટલું જ નહીં પણ ઇમ્યુનિટી વધે છે, એટલે તેને કુદરતી જ રોગપ્રતિકારક કહેવામાં આવે છે અને વિટામિન સીથી ભરપૂર હોવાથી હૃદયને લગતી બધી બીમારીમાં, ડાયાબિટીસમાં અને પેટને સંબંધિત કોઈ પણ સમસ્યામાં ખૂબ જ ફાયદાકારક છે। વજન ઓછું કરવામાં પણ આમળા ખૂબ જ ફાયદાકારક છે। તો એટલે આપણે શિયાળામાં જેટલો આમળાનો બેનિફિટ લેવાય એટલો આપણે લેવો જોઈએ। તો હવે આ મિશ્રણ એકદમ ધીમે ધીમે ઘટ્ટ થવા આવ્યું છે, પણ હજુ આપણે તેને એકદમ થીક કન્સિસ્ટન્સીમાં ના આવે ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું। વીસેક મિનિટની કુકિંગ પ્રોસેસ પછી આ હવે મિશ્રણ થીક કન્સિસ્ટન્સીમાં આવી ગયું છે। હવે આ કેન્ડી માટે હવે આ મિશ્રણ તૈયાર છે। તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને થોડી વાર માટે ઠંડુ થવા દઈશું। હવે આપણે તેમાં 2 ચમચી સંચળ પાવડર અને 2 ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું। પ્રોસેસ થોડું હુંફાળું ગરમ હોય ત્યારે જ કરી લેવાની અને આગળ આપણે જે ગોળીઓ વાળીશું એ પણ હુંફાળું ગરમ હોય ત્યારે જ વાળી લેવાની, એટલે બહુ હાર્ડ ના થઈ જાય મિશ્રણ। તો એક હથેળી પર થોડું ઘી લગાવી લઈશું અને એની ગોળી તૈયાર કરીશું। તો આ રીતે આપણે મીડિયમ, બહુ મોટીને અને બહુ નાનીને એવી આપણે ગોળી તૈયાર કરી છે। તો આપણે હવે આવી રીતે બધી ગોળીને તૈયાર કરી લઈશું। તો તૈયાર છે આપણી આ આમળા કેન્ડી। તો હવેથી તમારા બાળકોને બહારની ચોકલેટને બદલે આમળા કેન્ડી ખવડાવવાનો આગ્રહ રાખજો। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ટેસ્ટ ઓફ વેજી ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો।